નમસ્કાર, પ્રસંગ કથાની આજની શ્રેણીમાં હું વિક્રમ મહેતા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજની કથાવસ્તુ એ સત્ય ઘટના ઉપર આધારિત છે. આ સમગ્ર ઘટના અમેરિકાના ન્યૂયોર્ક શહેરમાં બનેલી છે. આ ઘટના ન્યૂયોર્કના મેટ્રો સ્ટેશન ઉપર 12 જાન્યુઆરી 2007 ના રોજ શુક્રવાર સવારની છે. મેટ્રો સ્ટેશન ઉપર હજારોની ભીડ આવન જાવન કરતી હતી. બધા લોકો પોતાની વ્યસ્તતાનો ટોપલો માથે રાખી અને આ ભીડનો એક હિસ્સો હતા. આવા સમયે મેટ્રો સ્ટેશનના એક બાકડા ઉપર એક વ્યક્તિ બેઠો બેઠો વાયોલિન વગાડે, એ અલગ અલગ નોટેશન, અલગ અલગ રાગ રાગીણીઓ, એની સરસ મજાની ધૂન એ વગાડતો હતો. પરંતુ કમનસીબે એમના આટલા સરસ મજાના વાયોલિન વાદનના સૂરોને જાણે આ આખી ભીડ એની વ્યસ્તતાના ઠેબે લેતી હોય એવું લાગતું હતું. પરંતુ એ એમના વાયોલિનના પીસ સતત ચાલુ હતા. થોડી વાર પછી એક વૃદ્ધ વ્યક્તિ એ વાયોલિન વાદકની સામે ઉભા રહે છે, પરંતુ થોડી મિનિટો માટે જ એ ઉભા રહે છે અને વાયોલિનની પૂર્ણ ધૂન સાંભળ્યા વગર ત્યાંથી એ નીકળી જાય છે. વાયોલિનનું વાદન શરૂ હોય છે એવામાં એ ભીડમાંથી એક બાળક આ વાયોલિન વાદકની સામે ઊભો રહી જાય છે. એમને વાયોલિનના આ કર્ણપ્રિય સૂર આકર્ષિત કરતા હતા. પરંતુ એમની માતા પેલા બાળકને જબરજસ્તી એ વાયોલિન વાદકની સામેથી ખેંચી જાય છે. આવું ઘણું બને છે. ભીડમાંથી ઘણા બધા બાળકો એ વાયોલિન સાંભળવા માંગતા હોય છે, પરંતુ એના પેરેન્ટ્સ, એના માતા પિતા એ બાળકોને એનો હાથ પકડીને ત્યાંથી ને ત્યાંથી લઈ જાય છે. તો કેટલાક લોકો પોતાની કલા પ્રત્યેની દરિદ્રતા વ્યક્ત કરતા હોય એમ એ સંગીતના સૂરોને સાંભળ્યા વગર પોતાના પર્સમાંથી એમની ઉપર ડોલર ફેંકતા હોય છે. આ સમગ્ર ભીડ સંગીતને અતિક્રમી કે ઉપેક્ષિત કરીને ત્યાંથી પસાર થઈ રહી હતી. જ્યારે વાયોલિન વાદકે પોતાનું વાયોલિન બંધ કર્યું, ધૂન વગાડવાનું બંધ કર્યું, ત્યારે અવડી મોટી ભીડમાંથી ફક્ત ને ફક્ત 15 લોકો થોડી થોડી વાર માટે, થોડી થોડી મિનિટો માટે એ વાયોલિન વાદકની સામે ઊભા રહ્યા અને ટિપ્સ રૂપે આ લોકો તરફથી જે ડોલર ફેંકવામાં આવ્યા હતા એ ફક્ત $30 આ વાયોલિનના ધૂનને આધારે એમને મળ્યા. એવી જ રીતના 2 દિવસ પહેલા જે ઘટના મેટ્રો સ્ટેશન ઉપર બની, એ 2 દિવસ પહેલાની એક બીજી ઘટના બોસ્ટનના સબવેની અંદર અમેરિકાના પ્રસિદ્ધ વાયોલિન વાદક જોશવા બેલનો એક ટિકિટ શો હતો. એ ટિકિટ શોને સાંભળવા માટે $100 કિંમત હતી. એ $100ની ટિકિટ વાળો શો હાઉસફુલ થઈ ગયો અને એની અંદર જોશવા બેલે સરસ મજાનું સંગીત પીરસ્યું. જોશવા બેલ એ મહાન કલાકાર છે કે જેના લખેલા સંગીતના નોટેશનો એની કિંમત એ સમયે $3.5 મિલિયન હતી.
હવે આ બંને ઘટના સાથે વોશિંગ્ટન પોસ્ટ એક સોશિયલ એક્સપેરિમેન્ટ કરે છે, એની સાથે સહયોગમાં આ મહાન વાયોલિન વાદક જોશવા બેલ પણ હોય છે. એ લોકોની અભિરુચિ કેવી છે, એમની માનસિકતા કેવી છે, એમનો ટેસ્ટ કેવો છે, આનું જાણવા માટે એ સોશિયલ એક્સપેરિમેન્ટ બોસ્ટનના શો પછી ન્યુયોર્ક શહેરના મેટ્રો સ્ટેશન ઉપર જોશવા બેલની સાથે સહયોગમાં રાખી વોશિંગ્ટન પોસ્ટે આ પ્રયોગ કર્યો. અને દોસ્તો, મેટ્રો સ્ટેશન ઉપર બેઠા બેઠા જેણે અલગ અલગ વાયોલિનના સુરો રેલાવ્યા હતા, જેની અંદર મેં આપને વાત કરી એ મુજબ $3.5 મિલિયન જેના નોટેશનની કિંમત છે, એ સુર પણ એને મેટ્રો સ્ટેશન ઉપર વગાડ્યા હતા. પણ કમનસીબે સમગ્ર મેટ્રો સ્ટેશનના વાયોલિન વાદનની બાદ $30 એકત્રિત થયા. આ આઘાતજનક આખો સર્વે, આખું સોશિયલ એક્સપેરિમેન્ટ એ વોશિંગ્ટન પોસ્ટે રજૂ કર્યું. દોસ્તો, ઘણી વખત માનવ સર્જિત સુખ, માનવ સર્જિત ખુશી કે કુદરત સર્જિત આનંદ આપણી સામે, આપણી જિંદગીમાં સામેથી આવતો હોય છે, પરંતુ આપણે એને ઉપેક્ષિત કરતા હોય છે, ક્યારેક એને ઇગ્નોર કરતા હોય છે. આ સમગ્ર સૃષ્ટિમાં કુદરતની એ અજબની રચના છે કે તમારી સામે સુખની ક્ષણો આવતી જ હોય છે, પણ આપણે માણી શકતા નથી હોતા. અને ઘણીવાર એવી ભ્રમણા હોય છે કે $100 ખર્ચવાથી આપણને સુખ પ્રાપ્ત થશે, પણ ખરેખર એ આપણો ભ્રમ છે. તમને કોઈ બાળકનું નિર્દોષ સ્મિત જો આનંદિત કરી શકતું ન હોય, તમારા માનસિક ઘોંઘાટની વચ્ચે પક્ષીનો એકાદો ટહુકો તમે સાંભળી ન શકતા હો, કે પછી મંત્રાની ફૂંક માટે ટેવાયેલા આપણા કાન વાંસળીના સુરને અનુભવી ન શકતા હોય, કે પછી રોજ ઉગતું સરસ મજાનું એ રાત્રિનું આકાશ તમને અચંબિત ન કરી શકતું હોય, તો દોસ્તો, તમે પૈસા ખર્ચી શકો છો, પણ તમે સુખી ક્યારેય નહીં થઈ શકો. જિંદગીની પ્રત્યેક ક્ષણની અંદર ઈશ્વરે આનંદ વહેરો છે, આપણે એને માણવાનો છે, એનું આસ્વાદન કરવાનું છે. આપણી જિંદગી પણ વાંસળીના સુર જેવી સુમધુર થઈ જશે. ધન્યવાદ. Thank you.